हेलो फ्रेंड, आपका ऐप गुरुजी चैनल में स्वागत है। अभी तक आपने हमारे चैनल को सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब कीजिए और बेल आइकन पर प्रेस कीजिए। आज मैं आपको काइनमास्टर से इंट्रो बनाना सिखाऊंगा। चलो तो शुरू करते हैं। સૌથી પ્રથમ તમારે પહેલાં યુટ્યુબમાં જઈને ઇન્ટ્રો લખીને તમારે જે જોતું હોય એ ઇન્ટ્રોને ડાઉનલોડ કરી લેવાનું છે। એના પછી કાઇનમાસ્ટરમાં જઈને ઓપન કરવાનું છે। सबसे पहले आपको प्लस पर क्लिक करना है और मीडिया में जाकर आपको जो आपने यूट्यूब से डाउनलोड किया है इंट्रो वो लेना है और लेने के बाद शुरू करके जहाँ पर चैनल का नाम रखना है वहाँ पर पॉज करके अपने चैनल का नाम डाल दीजिए। दूसरे का चैनल का नाम वो स्टिकर लगा के छुपा दीजिए और ऐसे एनिमेशन मूकिए जो रियल में वहाँ હોય એવું જ લાગે। પછી ટેક્સ્ટ ઉપર ક્લિક करके તમારા ચેનલનું નામ નાખી દીજો। તમારા ચેનલનું નામ નાખીને ઓકે પર ક્લિક કરજો। એમાં પણ એવી રીતે જ એનિમેશન મૂકી દેવાનું એટલી જ સાઈઝનું, એટલે दोनों फन सेलेक्ट कर लीजिए। कलर चॉइस कर लीजिए। एनिमेशन को बराबर सेट कर लीजिए। आउट एनिमेशन पण सेट कर नाखो। પછી આપણે પ્લે કરશું। બરોબર થઈ ગયું। और अभी तक आपने हमारे चैनल को सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब कीजिए और बेल आइकन पर प्रेस कीजिए। હવે અહીંયા આપણે આપણા ચેનલનો લોગો મૂકવાનો છે। લોગો આપણે લઈ લીધો। હવે સાઈઝ પ્રમાણે જે પ્લે થાય છે એટલે એમાં એનિમેશન મૂકીને પછી આપણે લોગો મૂકી દો। એનિમેશન એવી રીતે ફિટ કરો કે જ્યાં અંદરના વિડિયાનું જે પૂરું થાય ત્યાં આપણા લોગાનું પણ ટાઈમ સમાપ્ત થઈ જાય। प्ले करशू, क्लोज कर दीजिए। वहाँ तक कट कर दीजिए। लेयर को एनिमेशन को उठा दीजिए जो आपको सही लगे वो। प्ले करके देख लीजिए। थोड़ा बड़ा करना होगा। प्ले करके જોઈ લેશું। थोड़ा और बड़ा करना होगा। प्ले કરીને જોઈ લઈશું। બરોબર થઈ ગયું। આપણા સેટઅપ થઈ ગયું છે। હવે આમાં આપણે સેટ કરીશું। આપણે ચેનલનો લોગો લઈશું। આપણે લોગો લઈશું જે વિડીયોના સ્વરૂપમાં હશે।
લોગાને એનિમેશન આપશું. બરોબર ફિટ કરશું. આગળ ખવતું હોય એટલે ચાવીવાળા નિશાન ઉપર જઈને આગળ સ્લાઇડ કરાવશું. એનિમેશન આઉટનું દેશું. પછી આપણે વિડીયો પ્લે કરશું. છેલ્લો આપણો વિડીયો પણ એવી રીતે મૂકશું કે પાછળનું ચેનલ દેખાય નહીં. આપણે પ્લે કરશું. આપણે ફરીથી પ્લે કરશું. આપણે એનિમેશન આવી રીતે દેખાશે ઇન્ટ્રોનું. આપણે શેર પર ઓપ્શન પર ક્લિક કરશું અને સેવ વિડીયો ગેલેરીમાં, અને જ્યાંમાં તમારે ક્વોલિટી જોઈતી હોય એના ઉપર ક્લિક કરીને સેવ કરી નાખશું. પછી તમારે ચેનલ ઉપર મૂકવા માટે